વાસ્તવની અંદર સત્સંગ જે છે એ 3 પ્રકારથી સાંભળવામાં આવે છે. એક સાત્વિક, બીજા રાજસિક અને તામસિક. જ્યારે વ્યક્તિના જીવનમાં સાત્વિક વિચારો જ્યારે ચાલતા હોય છે ત્યારે એનું મન સેવામાં, ભજનમાં, સત્કર્મમાં, બીજાના હિતમાં એ રીતના લાગેલું હોય છે. 3 પ્રકારથી વ્યક્તિ સત્સંગ સાંભળે છે અને 3 ગુણ હરેક ઇન્સાનની અંદર ચાલે છે. જ્યારે રાજસિક પ્રકૃતિ ચાલે છે ત્યારે એને સારું સારું ખાવાની, હરવા ફરવાની અને મોજ શોખના વિચારોમાં એ જીવે છે, કેમ કે એમાં અત્યારે એના જીવનમાં રાજસિક પ્રધાન ગુણ છે એ બહાર છે. એવી રીતના જ્યારે તામસિક પ્રકૃતિ એના મગજમાં ચાલે છે, એના જીવનમાં વધારે પડતી તામસિક વૃત્તિ આવે છે, તો એ મરવાના, મારવાના, બીજાને દુઃખી કરવાના અનેક પ્રકારના વિચારોથી ગ્રસિત થઈ જાય છે. એટલે જીવનની અંદર જ્ઞાનીઓ કહે છે કે સતત સાત્વિક વૃત્તિ જ્યારે વ્યક્તિ રાખે છે અને સાત્વિક ગુણ જ્યારે પ્રધાન રહે છે ત્યારે માનવના મનની અંદર શાંતિ લાગે છે. માનવ એક એવા તત્વને પ્રાપ્ત કરી શકે છે કે જે તત્વથી એ જીવનું કલ્યાણ છુપાયેલું છે. એટલે શાસ્ત્રો અને મહાપુરુષો કહે છે કે સાત્વિક આહાર કરવાથી, સાત્વિક લોકોની પાસે બેસવાથી હંમેશા સાત્વિક ગુણ પ્રધાન આપણા જીવનમાં રહેતો હોય છે. અને એ સદગુરુની કૃપાથી જીવ પ્રાપ્ત કરી શકે છે. એટલે જીવનમાં સદગુરુની ખૂબ જ આવશ્યકતા છે. હર કોઈ ઇન્સાન આજે સંસારની અંદર જીવન જીવી રહ્યો છે, તો એક જીવે છે એ ગુરુ મુખી થઈને જીવે છે અને એક વ્યક્તિ મનમુખી થઈને જીવન જીવે છે. તો જ્યારે ગુરુમુખી થઈને જીવન જીવે છે તો સદગુરુ જે છે એની હર પલ, હર ક્ષણ એની રક્ષા કરે છે. અને એનું જેમ એક બાળકનું ધ્યાન એની માં રાખે છે એવું જ ગુરુનું કામ છે. એ સૂક્ષ્મ રીતે શિષ્યની અંદર એવો ભાવ રાખી અને શિષ્યને આગળ વધારવાનો પ્રયાસ કરે છે. એટલે કીધું છે ગુરુ તત્વ છે એ કોઈ સાધારણ નથી. સદગुरु और समुद्र दोनों गहरे हैं, बस फर्क इतना है कि समुद्र की गहराई में इंसान डूब जाता है और सदगुरु की गहराई में जाते इंसान तर जाता है. ગુરુની ગહેરાઈ એટલી હોય છે, એની ઊંડાણતા એટલી હોય છે, એની વિશાળતા એટલી હોય છે કે જીવને એની ગહેરાઈથી, એની વિશાળતાથી સમજાઈ જાય છે કે ગુરુ તત્વ છે એ જે આપણી 2 આંખોથી અને આપણા મનથી જેટલું આપણે વિચારીએ છીએ ત્યાં સુધી એની શક્તિ સીમિત નથી. ગુરુની શક્તિ અમાપ છે, એને કોઈ માપી ના શકે. અને એવા સદગુરુ જ્યારે જીવને મળે છે ત્યારે એ જીવને એ પરમ શક્તિનું જ્ઞાન કરાવે છે કે જે પૂરા વિશ્વની અંદર એમની શક્તિ ઓમિની પ્રેઝન્ટ બધી જગ્યાએ વ્યાપક છે. તત્વ એવું મહાન છે ગુરુનું, એટલે એક પુસ્તકની અંદર એની વિશાળતા લખેલી છે કે ગુરુની વિશાળતાને દુનિયામાં કોઈ માપી ન શકે. અને એટલે એવા સદગુરુના શરણમાં જીવ જ્યારે જાય છે અને એમની પાસે જ્ઞાન લઈ અને જ્યારે એ ધ્યાન કરે છે ને ત્યારે એની વિશાળતાની એને ખબર પડે છે. જેવી રીતે આ પવન છે તો પવનની વિશાળતા કેટલી છે, કોઈ માપી ના શકાય. એમ સજનો સદગુરુ એ તત્વ છે. મને ને તમને સમજાવવા ચાહે છે અને એ એટલી ઊંડાણતા વાળા, એટલી વિશાળતા વાળા એ
સદગુરુ તત્વ જે છે ને એ માનવ દેહમાં આ ધરતી ઉપર આવે છે અને આવીને આ જીવને એ પરમ તત્વનું જ્ઞાન આપી અને એની વિશાળતા સમજાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ મહારાજે અર્જુનને શું આપ્યું છે? કુરુક્ષેત્રના મેદાનની અંદર અર્જુનને જ્યારે ભગવાને એની વિશાળતા બતાવી, એની ગહેરાઈ બતાવી અને અર્જુને જ્યારે જોયું ને ત્યારે અર્જુન ક્ષમા માંગે છે, માફી માંગે છે કે હું તો એટલું જ સમજતો હતો ને એટલું જ માનતો હતો કે તમે મારા શાળા છો, તમે મારા મિત્ર છો, તમે મારા સખા છો. પણ એની વિશાળતાની અર્જુનને ખબર ક્યારે પડી? કે ભગવાન ખુદે જ્યારે અર્જુનને પ્રેક્ટિકલ ક્રિયાત્મક બોધ આપ્યો અને અર્જુને જ્યારે અંદર એ શક્તિનો અનુભવ કર્યો, એ શક્તિના દર્શન કર્યા, એની વિશાળતાને જ્યારે જોઈ ત્યારે અર્જુનને ખબર પડી કે વાસ્તવમાં આ કોઈ કૃષ્ણ મારા શાળા નથી, મારા મિત્ર નથી, આ એક પરમ શક્તિ છે. અને ત્યારે અર્જુને કીધું કે કૃષ્ણમ વંદે જગત ગુરુ. આખા જગતના જે કર્ણધાર છે, આખા વિશ્વને ચલાવવા વાળી જે શક્તિ છે, એ શક્તિએ જ આજે શરીર ધારણ કર્યું છે. અને એ શક્તિ આપણી અંદર જે સૂક્ષ્મ રૂપે નિર્ગુણ નિરાકાર સ્વરૂપે જે શક્તિ પડેલી છે, એ શક્તિનું જ્ઞાન એ સદગુરુ રૂપમાં આવી અને પરમાત્મા કરાવે છે. અને એવા સદગુરુના શરણે જવાથી આ જીવના આત્માનું કલ્યાણ થાય છે. અને એટલે કીધું છે સદગુરુના ચરણે રે પરમ પદ મળી જાશે, દરિયાનું મોતી રે મરજી વાતે લઈને જાશે. હું તો ધન્ય ગણું તે મને રે જેણે નામ જાણી લીધું, નથી બાકી હવે કાંઈ રે ભવો ભવ નથી મરવું. આ તન મન ધન નો રે માનવ અભિમાન કરે, જાવું પલમાં છોડીને રે અહીં કાંઈ તારું નથી, સદગુરુના શરણે રે પરમ પદ મળી જાશે. અરણુકાર નામ તો રે રોમે રોમે રમી રહ્યો, લાગી લગની નામની રે તુરિયામાં તાર લાગી ગયો, સદગુરુના શરણે રે પરમ પદ મળી જાશે. શું કીધું? કે એવા સદગુરુના શરણે જવાથી આ જીવને પરમ પદની પ્રાપ્તિ થાય છે. કે જે પદને દુનિયાની અંદર એને કોઈ હટાવી ના શકે, એ પદની ક્યારેય કે છે દૂર ના થઈ શકે. જેવી રીતે નરસિંહ મહેતાએ એ પરમ પદ પ્રાપ્ત કર્યું, મીરાબાઈએ એ શક્તિને જાણીને પરમ પદને પ્રાપ્ત કર્યું. હજારો લાખો કરોડો વર્ષો વયા જાય પણ એની નામના કે છે ભૂસાતી નથી. લાખો હી યુગ આયેંગે લાખો હી યુગ જાયેંગે, કબીર મીરા નાનક કે ભજન ન મિટ પાएंगे. लाखों प्रणाम तुम्हें भारत तेरी माटी को, तूने सदा संभाला है संतों की परिपाटी को. આ એવું તત્વ છે કે લાખો વર્ષો વ્યા જાય આ પદને કોઈ છોડાવી ના શકે, આ પદને કોઈ મિટાવી ના શકે. ભક્તનું પદ એવું છે, સંતનું પદ એવું છે કે જીવને કંઈ યુગો વીતી જાય તો એની નામના રહી જાય છે. આજ આપણે હનુમાનજીને કેમ યાદ કરીએ છીએ? કેવું ભક્તનું પદ પ્રાપ્ત કર્યું, ભક્ત હનુમાનજીનું. તો સજનો એ કરાયું કોણે? તો કે ભગવાન રામ આ ધરતી ઉપર પધાર્યા તો એમની સેવામાં, એમની આજ્ઞામાં રહીને એવી પદવીને પ્રાપ્ત કરી લે છે. એટલે કીધું છે કે ગુરુ સે પ્યાર કરને વાલે કો કોઈ હરા નહીં सकते, उनकी कृपा कोई शब्दों में बता नहीं सकते, जिसकी चलाते हैं नैया उसको कोई डुबा नहीं सकते. अरे कायनात भी बदलनी पड़े तो बदल देते हैं,
गुरु के वचन को खुद ईश्वर भी ठुकरा नहीं सकते। આવી મહાન શક્તિ, આવું મહાન તત્વ સદગુરુનું છે. અને એવા સદગુરુ આ ધરતી ઉપર જ્યારે માનવ દેહ ધારણ કરીને આવે છે ને, તો હરેક ઇન્સાન એ શક્તિને જાણવાને સક્ષમ છે, અધિકારી છે અને કરી પણ શકે છે, જાણી પણ શકે છે. પણ માનવ અધૂરો ક્યાં રહી જાય છે? માનવ ત્યાં ને ત્યાં માયાના કાર્યમાં અને માયા સુધી સીમિત રહી જાય છે ને, એટલે તત્વ સુધી જીવ પહોંચી નથી શકતો. જેવી રીતે એક કોલસો હોય છે, તો એ કોલસાની ઉપર આપણે જાણીએ છીએ કે એક સરખો તાપ પડે છે, એક સરખું દબાણ આવે છે, પણ એક કોલસો હીરામાં પરિવર્તિત થઈ જાય છે અને એક કોલસો કાળો ને કાળો રહી જાય છે. એનું કારણ કે એક કોલસાએ પ્રકાશને પોતાના જીવનમાં ગ્રહણ કર્યો અને પોતાના સ્વરૂપને બદલી નાખ્યું, પરિવર્તિત કરી નાખ્યું, એટલે એ કોલસામાંથી હીરો બની ગયો અને હીરાની કિંમત થઈ ગઈ છે. અને એક કોલસો કાળો છે ને અડે તો પણ હાથ કાળો થઈ જાય. હીરાની કિંમત કેટલી છે અને કોલસાની કિંમત કેટલી છે? આ બેમાં ફરક શું છે? હતો તો એક જ સરખો. તો ફરક ત્યાં છે કે કોલસાએ પોતાના અસ્તિત્વને મિટાવી અને પોતાના રૂપને બદલી નાખ્યું પ્રકાશને ગ્રહણ કરીને. અને હીરાની કિંમત કેટલી છે એ આપ લોકો જાણો છો. ઠીક સજનો, ઇન્સાન તો દુનિયામાં બધાય છે, માણસ કહેવાને લાયક તો બધાય છે, પણ એક ઇન્સાન સદગુરુના પ્રકાશને, સદગુરુના જ્ઞાનને, સદગુરુની આજ્ઞાને પોતાના હૃદયની અંદર ધારણ કરી અને એ પ્રમાણે પોતાના જીવનનું ઘડતર કરે છે. એટલે એ ભક્તની પદવીને પ્રાપ્ત કરી લે છે, એ કોઈ સંતની પદવીને પ્રાપ્ત કરી લે છે. અને ગમે એટલો સંઘર્ષ એના જીવનમાં આવે છે, તો એ સંઘર્ષથી એના જીવનનું ઘડતર કરતો જ જાય છે. જેવી રીતે દયાનંદ સરસ્વતી મોરબીની અંદર ટંકારા ગામમાં થઈ ગયા, તો એનો ઇતિહાસમાં એવું બતાવે છે સત્યાર્થ પ્રકાશની અંદર કે દયાનંદ સરસ્વતી જ્યારે ગુરુ ધારણ કરવા માટે વિરજાનંદ સ્વામીના આશ્રમની અંદર જાય છે, સમજાવે છે કે ગુરુના જ્ઞાનને માટે જીવે જેટલું કરવું પડે, બલિદાન, ત્યાગ, તપસ્યા, એ કરી લેવાય. કેમ કે આ એક ફેરે આપણે જો સારું કાર્ય કરીએ તો જન્મો જન્મ સુધી આ જે ભક્તિનું છે, જ્ઞાનનું કર્મ છે ને, એ જન્મ જન્મ સુધી આપણને સાથ આપે છે. કે જ્યાં સુધી આ તત્વ, આત્મ તત્વ જે છે એ પરમાત્માના તત્વમાં વિલીન અને લય ના થાય ત્યાં સુધી એ કર્મ આપણને છોડતું નથી, આપણને ત્યાં પહોંચાડીને જ રહે છે. એટલે જીવનમાં જરૂરી છે કે આપણે સદગુરુને ધારણ કરીએ અને એવા જ્ઞાની, એવા મહાન, એવા સમ્રાટ અને સમર્થ સદગુરુની પાસે જવું જરૂરી છે, જે જ્ઞાનના દાતા છે, જે શક્તિને ઓળખાવે છે, જે શક્તિનું આપણને ધ્યાન કરાવે છે, આત્મશક્તિ. અને આત્મશક્તિ જ સર્વશ્રેષ્ઠ છે. બાકી આ દુનિયાની અંદર માણસની પાસે અત્યારે શું નથી? राकेट बनाना जाना, चंद्रलोक पर जाना जाना, धरती का सारा खजाना जाना, इतना जान करके कुछ नहीं जान पाया, क्योंकि वो मूर्ख है जिसने अपनी आत्मा को नहीं जाना. એટલે એવા સદગુરુની પાસે આપણે જવું જોઈએ કે જે આપણે આત્માની ઓળખાણ કરાવે, આત્મતત્વની ઓળખાણ કરાવે. એના માટે લખેલું છે એવા ગુરુને માટે કે ધન્ય રે કમાયું જેને પૂરા સદગુરુ મળ્યા, આવાગમનના ફેરા રે ટળિયા, આવાગમનના ફેરા રે ટળિયા. સતના રસ્તે થઈને જે કોઈ ચાલે, ગુરુ રે ગોવિંદ એની
બાવલડી ચાલે, ગુરુ રે ગોવિંદ એની બાવલડી ચાલે. કીધું કે એવા સદગુરુ જ્યારે જીવને પ્રાપ્ત થાય છે તો એની જીવનની નૈયા જે છે એ સદગુરુ હંમેશને માટે સંભાળી લે છે. એટલે ધન્ય છે એવા ભક્તોને કે એણે એવા સદગુરુની ખોજ કરી અને સદગુરુને જીવનમાં ધારણ કરી, સેવા કરી, ધ્યાન કરી અને પરમ તત્વ સુધી એ ભક્તો પહોંચ્યા છે અને એના ઇતિહાસોમાં અમર નામ રહી ગયા છે. તો સજ્જનો, આપણને શીખવાડે છે કે ગુરુ તત્વને પામવા માટે, ગુરુ શક્તિને ઓળખવા માટે વ્યક્તિ એવા સદગુરુના જ્ઞાનને પ્રાપ્ત કરીને ધ્યાન કરવું પડે છે. અર્જુને જ્યારે પ્રેક્ટિકલ કરીને ધ્યાન કરીને જોયું ત્યારે જ કૃષ્ણને ઓળખાણા છે અને ત્યારે જ અર્જુન જે છે એ સમર્પણ ભાવ રાખી અને એણે કે છે એ તત્વને ઓળખી અને સમાજની સામે કીધું કે એ તત્વ કોઈ સાધારણ નથી. દિવી સૂર્ય સહસ્ત્ર ભવેત યુગપતિ સ્થિતા, કે આકાશમાં હજારો સૂર્ય ઉગી નીકળે તો પણ એ ગુરુ તત્વને, એ કૃષ્ણના તત્વની બરાબરી કરી ના શકે. તો એવી મહાન શક્તિ સદગુરુની હોય છે અને એવા સદગુરુ જ્યારે જીવને પ્રાપ્ત થાય છે ત્યારે જીવનો જન્મ અને મરણનો ફેરો મટે છે. એટલે મહાપુરુષો, શાસ્ત્રો, સંતો આપણને એ સમજાવવા ચાહે છે કે જીવનની અંદર એવા પૂર્ણ સમર્થ સદગુરુને ધારણ કરીએ અને એવા જ્ઞાનને પ્રાપ્ત કરી આપણે સાધના ભજન કરીએ નિયમસર અને સેવા કરી આ માનવ જીવનને આપણે સફળ બનાવવા માટે પ્રયાસ કરવો જોઈએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.